મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલ થવાના કારણે 16 બાળકોના મોત થયા બાદ ખળભળાટ મચ્યો છે અને કિલર કફ સિરપના તાર ગુજરાત સુધી પહોંચ્યા છે. મધ્યપ્રદેશના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસમાં ગુજરાતમાં બનેલી કફ સિરપમાં ખતરનાક કેમિકલ ડાયએથિલિન ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતાં વધુ મળી આવ્યું છે. આ સમગ્ર મામલાને લઈ ગુજરાત સરકાર પણ એલર્ટ બની છે અને સેન્ટ્રલ એજન્સી દ્વારા મોટા પાયે સર્ચ ઓપરેશન શરૂ થઈ ગયું છે. બાવળા બગોદરા સુરેન્દ્રનગરની કંપનીમાં તપાસ થયું છે. 10 નોટ ફોર સ્ટાન્ડર્ડ સેમ્પલ પૈકી 2 ગુજરાતના હતા. આ કફ સિરપની અંદર DEGનું પ્રમાણ વધુ હોવાનું ખુલ્યું છે અને આ હાનિકારક DEG ગુજરાતથી સપ્લાય થતું હોય તેવી શંકા વ્યક્ત કરવામાં આવી છે.